આવતાની સાથે જ પાણીની સમસ્યાઓએ પોકારવાનું શરૂ કરી દીધું. રાજકોટવાસીઓને ઉનાળામાં પાણી કાપનો સામનો કરવો પડી શકે છે, કારણ કે ચાલુ વર્ષે સારો વરસાદ હોવા છતાં પણ એપ્રિલ મહિના સુધી ચાલે એટલું જ પાણીનો જથ્થો જળાશયોમાં હોવાનું સામે આવ્યું. રાજકોટ મહાનગરપાલિકાના મ્યુનિસિપલ કમિશનર દ્વારા અધિકારીઓ સાથે પાણીની સમીક્ષા બેઠક યોજાઈ હતી. રાજકોટ શહેરને ફરી એક વખત ઉનાળામાં પાણી કાપનો સામનો કરવાનો વારો આવી શકે છે, જેને લઈને એક બેઠક બોલાવવામાં આવી, જેમાં રાજકોટ શહેરને દરરોજ 290 MLD પાણીની જરૂરિયાત રહેતી હોવાનું જાણવા મળ્યું. આગામી ઉનાળામાં પાણીની સમસ્યાનો સામનો ન કરવો પડે તે માટે સૌની યોજનાનું પાણી આપવાની માંગ કરતો પત્ર નર્મદા જળ સંપત્તિ તથા કલ્પસર વિભાગને લખીને પાણીની માંગણી કરવામાં આવી છે. આગામી ઉનાળામાં જે પાણીની જરૂરિયાત કદાચ વધી જશે અને પાણીનો આપણો પુરવઠો જે આપણા પાસે ઉપલબ્ધ છે એના માટે એક સમીક્ષા બેઠક રાજકોટ મહાનગરપાલિકામાં કરવામાં આવી હતી. અને આ સમીક્ષા બેઠકમાં મેઇન તો આ ચર્ચામાં કરવામાં આવ્યું કે આપણો જે મેઇન સોર્સિસ છે આજી ડેમ છે, ન્યારી 1 ડેમ છે, પછી ભાદર ડેમ છે અને નર્મદા આધારિત આપણા પાસે GWIL પાઇપલાઇન છે જેનાથી આપણે પાણી પુરવઠો ઉપાડીએ છીએ. સાથોસાથ અત્યારે આજી અને ન્યારીમાં સૌની યોજનાનું પણ પાણી આવી શકે એના માટે પણ પ્રોવિઝન છે. અમારો રાજકોટનો દરરોજનો જે રિક્વાયરમેન્ટ છે દરરોજની લગભગ 290 મિલિયન લિટરની રિક્વાયરમેન્ટ છે અને આમ અત્યારે આપણા પાસે પૂરતા પ્રમાણમાં પાણી પુરવઠો છે. આજી ડેમમાં હાલની સ્થિતિએ 390 MLD પાણીનો જથ્થો, ડેમમાંથી રોજ 116 MLD પાણીનો ઉપાડ કરવામાં આવી રહ્યો છે. ન્યારી અને ન્યારી 1 ડેમમાં 664 MLD પાણીનો જથ્થો, જેમાંથી દરરોજ 386 MLD પાણીનો ઉપાડ કરવામાં આવી રહ્યો છે. ભાદર ડેમમાંથી પીવા માટે દરરોજ 40 MLD પાણીનો જથ્થો વપરાઈ રહ્યો છે. આજી ડેમમાં ટોટલ 390 MCFT વોટર છે. ન્યારી 1માં આજની દિવસે 664 MCFT પાણી છે. આમ આપણે જોઈએ તો આ પાણી આજીનો જે છે ફક્ત આજીમાં જે અત્યારે ગયા વર્ષે સારો ચોમાસો હતો અને જે પાણી છે એ જ પાણી ઓછામાં ઓછા 80 થી 90 દિવસ ચાલશે. આવી રીતે જ ન્યારીમાં પણ જે પાણી છે આ જૂન સુધી ચાલશે, જૂન કદાચ એના કરતાં વધારે. પરંતુ જો તો ચોમાસું લંબાય આપણે એક વધારાના કોશન તરીકે એક લેટર કલ્પસર નર્મદા જળ સંપત્તિ તથા કલ્પસર વિભાગને લખવામાં આવ્યું છે કે કદાચ જરૂર પડશે તો સૌનીનું પાણી અમને ઉપલબ્ધ કરાવવામાં આવે. ફક્ત એક વધારાના કોશન માટે છે, પરંતુ અત્યારે જો આપણે જોઈએ તો આની જરૂર નહીં પડશે કદાચ. હાલ તો રાજકોટ મહાનગરપાલિકાએ ગુજરાત સરકાર પાણી સૌની યોજના મારફતે પાણી આપવાની માંગ કરતો પત્ર લખ્યો છે, પરંતુ હજી સુધી સરકાર દ્વારા કોઈ પ્રત્યુત્તર નથી આપવામાં આવ્યો. ત્યારે હવે રાજકોટ મહાનગરપાલિકા પણ ઉનાળામાં પાણી કાપ મૂકશે તેવો વારો આવશે કે પછી સૌની યોજના સૌની ચિંતા દૂર કરશે તેવી મૂંઝવણ હાલ જોવા મળી રહી છે. કેવિન નિમાવત સાથે સુજય ઠુમ્મર, નિર્માણ ન્યૂઝ, રાજકોટ.